હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું એકદમ દેશી સ્ટાઇલ એટલે કે કાઠિયાવાડી ડીશ બેંગનનું ભરથું. તો ચાલો બનાવીએ બેંગનનું ભરથું. તો અહીંયા મેં 2 ચમચા તેલ ગરમ કરેલું છે, ત્યારબાદ જીરું, થોડી એવી હળદર અને હિંગનો વઘાર કર્યો છે. અને મોટા જે બેંગન આવે છે એને મેં શેકી લીધેલા છે. શેકીને બારીક બારીક એકદમ ચપ્પુ વડે કટ કરી લીધેલા છે. તો જીરું, હળદર અને હિંગનો વઘાર કરી આ રીતે લીલી ડુંગળી જેને પણ બારીક બારીક કટ કરી લીધેલી છે અને લીલું લસણ છે જે પણ આમાં જ ડુંગળી સાથે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી અને થોડું એવું શેકી લઈશું. હવે રીંગણના ભરથામાં જો લસણવાળી ચટણી એટલે કે લસણને ખાંડીને એડ કરવામાં આવે તો એકદમ સરસ એવો ટેસ્ટ મળે છે. તો મેં અહીંયા લસણને ખાંડીને આ રીતના ચટણી બનાવેલી છે, જે પણ આમાં 1 ચમચી ભરીને એડ કરી દઈશ અને બરાબર રીતે મિક્સ કરી લઈશું. બસ આ ડુંગળી અને લસણ આ રીતે થોડું શેકાઈ જાય એટલે અહીંયા 1 નંગ મોટું ટામેટું આ રીતે બારીક બારીક કટ કરીને એડ કર્યું છે. એને પણ આ જ રીતે ચલાવી લઈશું ને એકદમ સરસ રીતે શેકી લઈશું. હવે આ ટાઈમ પર આમાં સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું અને ત્યારબાદ 1 ચમચી 2 ચમચી ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો અને 1 નાની ચમચી લાલ મરચું પાવડર એડ કરીને બરાબર રીતે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો આ ટાઈમ પર આપણો આ મસાલો એકદમ જ સરસ શેકાઈ ગયો છે. તો હવે આમાં બેંગન એડ કરી દઈશું. બેંગનને અહીંયા મેં શેકી લીધેલા હતા, ગેસ ટૂલ પર શેકી છાલ ઉતારી અને આ રીતે ચપ્પુ વડે બારીક બારીક કટ કરી લીધું હતું. તો હવે આમાં ત્યારબાદ આ બેંગન એડ કરી દઈશું અને બરાબર રીતે થવા દઈશું. બસ હવે આ ટાઈમ પર આને ઢાંકીને 1-2 મિનિટ માટે શેકાવા દઈશું ને ત્યારબાદ આપણું આ બેંગનનું ભરથું એકદમ જ રેડી થઈ જશે. તો તૈયાર છે આપણું આ બેંગનનું ભરથું એકદમ સરસ ચટાકેદાર. તો ઉપરથી એકદમ લીલા ફ્રેશ ધાણા એડ કરીશું અને રોટલા સાથે આપણે સર્વ કરીશું. તો એકદમ કાઠિયાવાડી ડીશ, આવું કોને ન ભાવે? તો કોને કોને આ ડીશ પસંદ આવી છે જરૂરથી જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને મારા વિડીયો જોતા રહેજો. ફરી મળીશું આપણે એક આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.